Bush Babin fought the odds and with the love and support of her husband and the right treatment, overcame the life-threatening condition of breast cancer. મારું નામ પુષ્પાબેન પ્રફુલ કુમાર અગ્રાવત છે અને હું હાઉસિંગ બોર્ડમાં રહું છું. મને બ્રેસ્ટ ટ્યુમર હતી. પહેલા હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવ્યું, ત્યાંથી ખબર પડી અમને કે અમને ગાંઠ છે. પછી સોનોગ્રાફી કરાવવાનું કીધું એને. સોનોગ્રાફી કરાવ્યું તો એમાં ગાંઠ આવી. પછી અમે ઓકાટમાં જવાનું એટલે જિગ્નેશ મેવા સાહેબે કીધું કે તમે આમાં ડરવાની કોઈ જરૂર નથી, 180 ઇલાજો છે કેન્સરના એ કે, એટલે તમે જરાય ડરોમાં આવી કે એને ઓપરેશન કરી નાખો, તમે કોઈ પણ સંકોચ વગર. તાત્કાલિક અમે ત્યાં જ ગયા તો એને કીધું કે આ બધું તો થાય જ, આવું બધું તો થાય, શરૂઆત છે એટલે તાવ ને એવું બધું આવે, ઉલટી થાય, તાવ આવે, કોઈ દવા પછી રાહત થઈ ગઈ. પહેલા કરતા અત્યારે ખૂબ જ સારું, અત્યારે બહુ સારું છે. જે ડોક્ટરે બહુ સરસ છે, એકદમ ઘરનો સભ્ય જ જાણે ડોક્ટર બનીને આપણી સેવા કરતો ને એવું લાગે. એમ નર્સિંગ સ્ટાફ એટલો બેસ્ટ કે આપણો ઘરનો પરિવાર કે આના બહેનો કે જેમ કે મારા હાડે હાડીએ કોઈ બધે મદદ કરતા હોય એવું છે. ને હિંમત બહુ આપી, નકર તો હિંમત ન હોય ને. હિંમત બહુ, હિંમત બહુ સારી આપી ડોક્ટર. અમને ખાવા પીવાની બહુ સુવિધા સરસ છે. નસો બહુ સરસ મારી સેવા કરી, ખોટું ન કહેવાય. અને ચોખ્ખાઈ બહુ સરસ છે. This department what we are establishing will gradually become main hub for oncology cases, cancer cases in the Saurashtra region, and we are focusing to target all the people of the Saurashtra to control this disease as well as to treat this disease. મેવા સાહેબ બહુ સરસ સાહેબ છે ને, મારી ટ્રીટમેન્ટ બહુ સરસ કરી, એને ઓપરેશન બહુ સરસ કર્યું. 15 દિવસમાં હું મને ઠીક થઈ ગઈ. Pushpabhen is grateful for the new lease of life she has received and is looking forward to living life cancer-free.